ઓફ વડોદરા. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડોદરાની બરોડા ડેરીમાં ચાલતી લાગવાશાહી અને ટેન્ડર પ્રક્રિયામાં ગડબડ સહિતના અનેક મામલે સનસનીખેજ આરોપ લગાવ્યા છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડોદરાના સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે તપાસની માંગ કરવામાં આવી છે. આ સાથે જ બરોડા ડેરીનો અંધેર વહીવટ વધુ એક વખત બહાર આવ્યો છે અને સત્તાધીશો વધુ એક વખત વિવાદમાં આવ્યા છે. ધારાસભ્ય કેતન ઇનામદાર અગાઉ પણ બરોડા ડેરીના સંચાલકો ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવી ચૂક્યા છે. છેલ્લા ઘણા સમયથી મારી એક ઝુંબેશ છે. બરોડા ડેરીના નિયામક મંડળ જે પણ નિર્ણય કરતો હોય છે એ નિર્ણય સંસ્થાના હિતમાં નથી કરતો, સભાસદોના હિતમાં નથી કરતો, અને જે પણ અમુક વિગતો મારી પાસે છે એમાં એવું ચોક્કસ ફલિત થાય છે કે નિયામક મંડળ અને તેનામાં બેઠેલા એમડી સહિતના સત્તાધીશો એમાં પોતાનો મેલાફાઇડ ઇન્ટરેસ્ટ કંઈક ને કંઈક રાખીને જ નિર્ણય કરતા હોય છે અને સંસ્થાને તેમજ સભાસદોને બહુ મોટું નુકસાન પહોંચાડતા હોય છે. મારી પાસે જે વિગત છે એ પ્રમાણે હું પહેલાં તમને સ્ટાર્ટ કરીશ કે બરોડા ડેરી એ એક સુગમ પ્લાન્ટ ખાતે આવેલ કોલરૂમના વાર્ષિક મેન્ટેનન્સ આપતી વખતે રૂપિયા 10 લાખનો ભ્રષ્ટાચાર કરેલો છે એવું ફલિત થાય છે. એનો મારી પાસે નાનો મોટો એવિડન્સ પણ છે. તપાસનો વિષય છે કે આ એવિડન્સમાં તથ્ય કેટલું છે, પણ જેની સાઇન છે એ સાઇન કરનાર વ્યક્તિ પણ એ વિટનેસ બનવા તૈયાર છે. એમાં એવું છે કે બરોડા ડેરીનો જે સુગમ પ્લાન્ટ ખાતે કોલરૂમના વાર્ષિક મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપતી વખતે જે ટેન્ડર આવ્યું હતું એમાં સૌથી ઊંચું ટેન્ડર હતું 31 લાખનું અને ત્યારબાદ લોએસ્ટ ટેન્ડર હતું 24 લાખનું. પણ આ લોકોએ એને 29 લાખનું ટેન્ડર કરાવડાવ્યું. આ જે રીતે હું જાણું છું ત્યાં સુધી ને જે રીતે મને વિગત જાણવા મળી છે રીતે કે આ લોકો પહેલાં બીડ, જે બીડ આવતા હોય છે, બીડને ખોલે છે, ખોલ્યા બાદ તેના ભાવ જુએ છે અને લાગે છે કે ભાઈ હજુ પણ પાર્ટી જો બેસીને કંઈક નવું સેટિંગ થાય એવું છે તો એ પાર્ટીને ત્યાં બોલાવવામાં આવે છે અને એ પાર્ટી પાસે ફરી એક વખત ભાવ ભરાવવામાં આવે. હવે જે મારી પાસે એવિડન્સ છે એવો છે કે જે આ મેન્ટેનન્સનું ટેન્ડર આપવામાં આવ્યું છે એ ટેન્ડર જે 24,45,950 પ્લસ GST 18%, એમાં જે ટેન્ડરની અંદર ઓપન બિફોર યુઝનો જે સિક્કો માર્યો છે એ સિક્કા સહિતની કોપી મારી પાસે છે. હવે આ જ ટેન્ડર આપ્યું છે જે 24,45,950 હતું એ ટેન્ડર આપવામાં આવ્યું છે 29 લાખમાં. એટલે 5 લાખનો સીધો જ તફાવત ત્યાં આગળ થાય છે. હવે આ જે છે એ બરોડા ડેરીના સત્તાધીશો જે આ પ્રોસિજરના જે કહેવાતા લોકો છે એમની સાઇન છે. મારે જાણવું છે તપાસમાં કે હકીકત શું છે. આ મારી પાસે આવેલું છે પેપર, એની અંદર આ જે સાઇન છે એ જે તે જવાબદાર વ્યક્તિઓની જ છે અને આ જે કોપી હું તમને જે બતાવી રહ્યો છું એ કાંક તેની કોપી છે ખબર, કે જે 24 લાખનો જે ભાવ આવ્યો હતો એ 24 લાખનો ભાવ 29 લાખ સમથિંગ થયો અને ટેન્ડર આપ્યું છે 29 લાખવાળા. પણ આ 24 લાખવાળો જે સૌથી લોએસ્ટ હતો અને એના એ જ ટેન્ડર જેને આપવામાં આવ્યું છે એનો એ જ ભાવ, એનો જે એજન્સીનો જે ભાવ છે 24 લાખનો એ જ એજન્સીને 29 લાખમાં કામ આપવામાં આવ્યું છે અને ભ્રષ્ટાચાર કહેવાય કે ના કહેવાય એ તપાસનો વિષય છે. મને લાગે છે કે એને 100% એ મોટો ભ્રષ્ટાચાર કહેવાય. રકમ લાખોમાં હોય કે કરોડોમાં હોય આવા તો અનેક કિસ્સાઓ આપણી પાસે આવતા રહેશે, પણ તમે જોઈ શકો છો કે આ કિસ્સો એ નાનો નથી. એની તપાસ પણ મેં અત્યારે ફરી એક વખત બીજી વાર માગી છે કે ભાઈ આ તપાસ પણ ખૂબ જરૂરી છે. એવી જ રીતે ચીઝ કેટલની અંદર ચીઝ કેટલનું ટેન્ડર આ લોકોએ બહાર પાડ્યું હતું અને આ પાછું બીજું તમને કહું 10 લાખનું કઈ રીતે એમ કે 2 વખત રિન્યુ કર્યું. આનું આ ટેન્ડર 2021માં 2022માં એમ 2 વખત રિન્યુ કર્યું એ રીતે 10 લાખનું છે.
એવી જ રીતે ચીઝ કેટલનું ટેન્ડર છે. ચીઝ કેટલના ટેન્ડરમાં એ લોકોએ જે કામ કર્યું છે એ એક જર્મનીની જે કંપની છે એની પાસે પણ કોટેશન મંગાવ્યું. 130 લિટર કેપેસિટીનું યુનિવર્સલ મિક્સર કુમ કુકર એટલે ચીઝ કેટલનું મશીન, એમાં પણ 37 લાખથી વધારે મોટો 37,27,600 ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એવી વિગત મારી પાસે આવી છે. હું આ તમને કહું છું. એમાં બીજું એટલું પણ છે કે એક જનપ્રતિનિધિ તરીકે મારી પાસે આવનારા આજે બરોડા ડેરીના સત્તાધીશો દ્વારા કરેલા ગેરરીતિઓની રજૂઆત પણ કમ કમ્પ્લેન એ મારી પાસે છે. એમાં પણ એવું છે કે ભાઈ એ JKSPM એ આપણા વિદ્યાનગરની એક લોકલ કંપની છે, જર્મનીનું 1,31,00,000 સમથિંગનું GST સાથે ટેન્ડર આવ્યું હતું. એ ટેન્ડર આ JKSPM વાળાએ 50,40,000 પ્લસ GST એમને કોટેશન આપ્યું હતું. ત્યારબાદ જર્મનીનું જે ટેન્ડર છે એ ઊંચા ભાવનું હતું, એટલે જે ઊંચા ભાવનું જર્મનીનું જે ટેન્ડર હતું ને એને ચેક કરીને આ JKSPM વાળા પાસે નવો ભાવ મંગાવના કોટેશન મંગાવ્યા, એનથી લોએસ્ટ. અને એનથી લોએસ્ટ મંગાવીને 87,67,600 પ્લસ ટેક્સ, એટલે જે 50,40,000 જે અગાઉ કોટેશન આવ્યું હતું એની જગ્યાએ 87,67,600 પ્લસ 18% GST એમ કરીને આ લોકોએ એમાં પણ બહુ મોટી ખાઈકી કરી છે એવું મને લાગે છે. કારણ કે એમાં પણ મારી જોડે પુરાવા એ છે કે જે કંપનીને એજન્સી જે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે એનું એક એ જ કંપનીના ઈમેલ આઈડીથી મને કોટેશન મળ્યું છે. એટલે મારા જે મને માહિતી આપી છે જે લોકો મારી જોડે રજૂઆત લઈને આવ્યા છે એ જ કંપનીના ઈમેલ આઈડીથી જે કોટેશન મળ્યું છે એ કોટેશન 50,40,000 છે. તો પછી આ 87,67,000 કોટેશનને ટેન્ડર આપવામાં કેમ આવ્યું એ પણ એક તપાસનો મોટો વિષય છે. આના પુરાવા મેં તમને કહ્યું કે પેલાની અંદર મેં તમને પુરાવો પણ બતાવ્યો છે જે મારી પાસે છે. સેકન્ડમાં ઈમેલ આઈડીથી આવેલું કોટેશન છે એ પણ હું આપને આપું છું. આ જે છે એ કેટલ ચીઝ કેટલના ટેન્ડરનું છે. એવી જ રીતે બરોડા ડેરીના અણઘડ વહીવટમાં એક મોટા મોટું એવું છે કે ભાઈ બોડેલી ચિલિંગ સેન્ટર ખાતે બનાવવામાં આવેલી 2,50,000 લિટર દૈનિક કેપેસિટીના દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટના ક્ષમતા પ્રમાણે ઉપયોગ નહીં કરી બરોડા ડેરીએ દર માસે મોટું આર્થિક નુકસાન ડેરીના MD તેમજ નિયામક મંડળ દ્વારા કરવામાં આવેલું છે. આથી કેટલું મોટું નુકસાન છે એની પણ તપાસ થવી જોઈએ. કારણ કે ખર્ચો કર્યો છે અને એનો ઉપયોગ નથી કર્યો તો એમનો આ અણઘડ વહીવટ એના લીધે થયેલું નાણાકીય નુકસાન એ પણ ખૂબ મોટી બાબત છે. ડેરી જ્યારે વહીવટ કરતી હોય સત્તાધીશો જ્યારે નિર્ણય લેતા હોય અને એ નિર્ણયથી આર્થિક નુકસાન જો સંસ્થા ભોગવતી હોય તો એ સંસ્થાના લોકો ઉપર જો કદાચ એમના ખોટા નિર્ણયને લીધે સંસ્થાને આર્થિક બોજો પડ્યો હોય તો એની સંપૂર્ણ જવાબદારી સત્તાધીશોની હોવી જોઈએ અને એના માટે એમને એ ખર્ચ એમના જોડે વસૂલાવવો જોઈએ પ્લસ એમને સત્તા પરથી બરતરફ કરવા પણ જોઈએ. એવી જ રીતે તમને બીજી એક વાત કહું કે બરોડા ડેરીના આજે તમને મેં કહું છું કે બરોડા ડેરીના જે બોડેલી ચિલિંગ સેન્ટરના નવા બનાવેલ પ્રોસેસિંગ પ્લાન્ટમાં શું થયું હતું ને કઈ રીતે નુકસાન કર્યું છે એ હું તમને કહું છું કે એમને 250 kV વોલ્ટેજ વધારીને MGB તેલમાંથી એમને કનેક્શન માગ્યું હતું. 250 kV વધારીને 1,250 kV કરતાં દર માસના વીજ બિલમાં ફિક્સ ચાર્જ પેટે 3,50,000 રૂપિયા ચૂકવ્યા છે બરોડા ડેરીએ. જ્યારે એ ડેરીને એ કનેક્શનની જરૂર પણ નથી
ડેરી એ વખતે એ પ્લાન્ટ આપણો ચાલુ પણ નહોતો. હું માનું છું કે પ્લાન્ટનું કામ ચાલુ હતું અને કોવિડ આવી ગયો હોય, અને કોવિડ આવી ગયો હોય તો કોવિડને લઈને કદાચ બહારનો સપ્લાય અટક્યો હોય અને આપણને ખબર પડી હોય કે કદાચ અત્યારે કામ ડીલે થાય એવું છે, તો આપણી પોતાની એક જવાબદારી એવી છે કે ભાઈ 3.5 લાખ રૂપિયા જે ફિક્સ બિલ આવે છે એવા 14 માસ 3.5 લાખ રૂપિયા બિલ બરોડા ડેરીએ વગર જરૂરિયાતે ભર્યું છે, તો એની જવાબદારી કોની? એટલે 14 લાખ રૂપિયા એટલે 49 લાખ રૂપિયાનું નુકસાન બરોડા ડેરીના સત્તાધીશોએ નિર્ણય જે ના કર્યો કે ભાઈ હમણાં હાલ કનેક્શનની જરૂર નથી તો કનેક્શન આપણે હાલ પૂરતું બંધ કરાવીએ કાં તો એમના કોલ કેવી વોલ્ટેજ ઓછા કરીએ. આ પણ એક બહુ મોટો વિષય છે. એવી રીતે બરોડા ડેરીના 2022માં મેનેજર, આસિસ્ટન્ટ મેનેજર, સુપરિન્ટેન્ડન્ટ, કામદાર વગેરેની જરૂરિયાત ના હોવા છતાં પણ લાગતા ઓળખતાઓને નિમણૂક કરી બરોડા ડેરીને નિયામક મંડળ દ્વારા આર્થિક નુકસાન પહોંચાડવામાં આવેલ છે એની માહિતી હું તમને આપવા માગું છું કે આ કોને નોકરી આપી એ તમને કહું. એ જે નોકરી આપી છે એમના તમને એ કોના સગા છે? કારણ કે એ કહેશે કે ભાઈ અમે તો પ્રોસિજર કર્યો છે, પ્રોસિજર મેરિટ આધારે નોકરી આપી છે. મને એવી ખબર નથી પડતી કે બધા જ ડિરેક્ટરોના સગાવાળા આટલા મેરિટ પર હોય ને કદાચ આખા ગુજરાતને આખા બરોડા શહેર કે બરોડા જિલ્લામાંથી આટલા પશુપાલકોના સગાવાળાઓ કોઈ મેરિટમાં ના આવતા હોય એવું તો લાગતું નથી. હું તમને કહીશ કે આની અંદર જે બરોડા ડેરીના હાલ ડિરેક્ટર છે એ ડિરેક્ટરમાં એક પહેલાં તો રમેશભાઈ બારિયા જે પહેલાં બરોડા ડેરી ડિરેક્ટર, તેઓ અગાઉ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે વડોદરા ખાતે ફરજ બજાવતા હતા. તેમની વયનિવૃત્તિ થયા પછી બરોડા ડેરીના નિયામક મંડળમાં હાલ ચાલુ છે તેમની દીકરીના નામે અંકિતા બારિયા જે માર્કેટિંગ વિભાગમાં ફરજ બજાવે છે. હાલના કાર્યકારી પ્રમુખ જીબી સોલંકી તેઓના જમાઈ જીકે ચૌહાણ સગા જમાઈ એ એડમિન ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવે છે. જીકે ચૌહાણ, હા, એડમિન ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવે છે. તેઓનો ભાણો યુવરાજથી સેનેટરી વિભાગમાં ફરજ બજાવે છે. તેમના ભાણે જ જમાઈ મૃગેશ ચૌહાણ જે એન્જિનિયરિંગ વિભાગમાં ફરજ બજાવે છે, તેમજ હાલના ડિરેક્ટર કુલદીપસિંહ રાહુલજી તેમના સગાભાઈના દીકરાઓ જયરાજસિંહ, સંજયસિંહ રાહુલજી એ પ્રોડક્શન સુપરવાઇઝર તરીકે ફરજ બજાવે છે, તેમજ હાર્દિક સંજયસિંહ રાહુલજી તે પણ એમના સગાભાઈનો છોકરો છે, તેઓ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકેની ફરજ બજાવે છે. તેમની ભત્રીજાની વહુ કીર્તિબેન જયરાજસિંહ રાહુલજી તેઓ ક્વોલિટી ટેસ્ટિંગ સુપરવાઇઝર તરીકેની ફરજ બજાવે છે, તેમજ તિલકવાડાથી ડિરેક્ટર જ્યોતિન્દ્રસિંહ પરમારની દીકરી નેહાબેન જેઓ પરચેસ વિભાગમાં ફરજ બજાવે છે. તમે વિચાર કરો કે આ ડિરેક્ટરોના જ સગા સંબંધીઓને નોકરી મળી છે. હું માનું છું કે કદાચ એ કહેશે કે આ તો અમે પ્રોસિજર કર્યો હતો અને ભરતી પ્રોસિજર આધારિત કરી હતી. હવે તમે વિચારો કે આપણા જ લોકો, આપણી સંસ્થા અને સંસ્થામાં જે સત્તાધીશો જે પોતે મંડળ નિયામક મંડળમાં બેઠેલા છે એમના લોકો જ મેરિટમાં છે, બીજા લોકો કોઈ મેરિટમાં છે જ નહીં. કોઈ પશુપાલકનો દીકરો કે દીકરી કે કોઈ જમાઈ એવા તો કોઈ છે નહીં. બીજા નંબરની અંદર કે એન્જિનિયરોની જે અત્યારે જે ભરતી છે બરોડા ડેરીમાં, એ એન્જિનિયરોની ભરતી પણ ખૂબ મોટા પ્રમાણમાં બરોડા ડેરીમાં છે, જે જરૂર નથી હોવા, જરૂર ના હોવા છતાં પણ ભરતી કરેલ છે. આજે બરોડા ડેરી કરતાં અન્ય મોટી ડેરીઓ જેનો વહીવટ પણ ખૂબ મોટો છે એમાં પણ જેટલા એન્જિનિયરો નથી એના કરતાં વધારે એન્જિનિયરો બરોડા ડેરીની અંદર છે. આ પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર હોય એવું મને લાગે છે. એની પણ મેં તપાસ માગી છે. આવી જ રીતે હું તમને કહીશ કે વીડી કોર્પોરેશન તથા અંકુર એગ્રો જે છેલ્લા 10 વર્ષથી બરોડા ડેરીમાં રો મટીરિયલ પહોંચાડવાનું કામ કરે છે, જે યતીન સાવ
ઉપરોક્ત એજન્સીના માલિક છે તેઓના પાર્ટનરમાં હાલના કાર્યકારી પ્રમુખ જીબી સોલંકીના દીકરી પાર્ટનર તરીકે છે, જે કોન્ટ્રાક્ટ રિન્યુ દર વર્ષે તેઓને જ રિન્યુ કરીને આપી દેવામાં આવે છે. હવે એનાથી વધારે મોટી વાત તમને કરું કે બરોડા ડેરીના ટેમ્પા, જે ટેમ્પાઓનો રૂટ ને ટેમ્પાઓનો જે કોન્ટ્રાક્ટ રૂટ આપે છે, રૂટનો એ લોકો કોન્ટ્રાક્ટ કહે છે, મને એ ખબર નથી પડતી કે એ લોકો ટેન્ડર પ્રોસેસ એક વખત કરે છે. બરોડા ડેરીના ટેમ્પાનું ટેન્ડરિંગ એક જ વખત થાય છે અને વર્ષે વર્ષે રિવાઇઝ થાય છે. પેલાને બોલાવીને કહેવામાં આવે છે કે ભાઈ તને આ ભાવમાં પોસાય એવું છે, 20% એ લોકો ડીઝલનો ડિફરન્સ આપે છે. હવે તમે વિચારો કે 23 કે 24 રૂપિયા પર કિલોમીટર એમનો ભાવ પડે છે, 3,500 રૂપિયા એમને દિવસમાં કદાચ મળે છે. ટેમ્પાનો ડ્રાઈવર ખર્ચ, ટેમ્પાનો ઇન્સ્ટોલમેન્ટ, ટેમ્પાનો ડીઝલનો ખર્ચ આ બાદ કરતાં આ લોકો માઇનસમાં જાય છે. હવે તમે વિચારો કે આ જ રૂટ અત્યારના તારીખમાં કેવી રીતે એમને પોસાય છે, એ બહુ મોટો જ બહુ જ મોટો ભ્રષ્ટાચાર અને બહુ જ મોટી લોકોની શારીરિક એના સાથેની ચેડા. એટલા માટે કહું છું કે આ દૂધની અંદર પાણી જે મળવાની, જે મેળવવાની જે હરકતો થાય છે ને, એ આ ટેમ્પામાંના રૂટોમાં થાય છે. ટેમ્પાના રૂટની અંદર આ લોકો મંડળીથી ક્લસ્ટર સુધી જે રૂટ જાય છે અને ક્લસ્ટરમાં દૂધ લઈ ગયા બાદ ત્યાં આગળ જે વોશિંગ થાય છે, એ વોશિંગની અંદર 20, 25, 30, 40, 50 લીટર દૂધ, 100 લીટર દૂધ એમને જ એ જે ધુએ છે અને પાણીથી જે દૂધ બની જાય છે અને એ દૂધ ઓરિજિનલ દૂધ કાઢી અને જે 50 લીટર કે 100 લીટર જે પાણી ઉમેરાય છે એની સાથે એ લોકો ચેડા કરતા હોય છે.